ક્રિમ્પિંગ ટૂલ, જેના દ્વારા કેબલને કાપી શકાય છે. આ સિવાય કેબલના ઇન્સ્યુલેશનને રિમૂવ પણ કરી શકાય છે. કેબલના વચ્ચેના ભાગમાં સેપરેટરને દૂર કરી શકાય. ક્રમમાં ગોઠવીને કટ કરી શકાય. RJ45 કનેક્ટરમાં જોઈન કરીશું. ક્લિમ્પિંગ ટૂલથી તેને ફિક્સ કરીશું. તે માટે બંને સાઈડ વારાફરતી ફિક્સ કરીશું, જેથી કેબલમાં ફેરફાર થઈ શકે નહીં. તો આ પ્રકારે કેબલ બનાવી શકાય છે.